બાપ ભાણિયા ના આવો આવો ટંગર આવો મિત્રો મારી 99 નાઈટ નો વૈવસો અને મારી 99 નાઈટ છે ને જેને તોલ મલાજો જેને મોઢો આપી છે કર વડો કુંડિયો દેવી વડાવડ વિહરે પણ મારી નાઈટ એ કમાઈ ભક્તિ મારા બાપ આંધળા બાપુજી ની ખાડા તંદીના મળા એને બેઠા ખાંડી આપું હાડા ત્રણદી નું મળું આવ્યું મારી નાઈતે હિસાબ કર્યો ક્યાં ગઈ બાપુજીની દીવી હમણે બાપ બાપુજી કાબરા સંદરવાનો માથો ભીડેલો પ્રાગને જાતા હતા એ મારો બાપ બાપુજી મારી વિહરીના સંદરવાનો બધા ભક્તરીઓ માથો ભીડ્યો હોય કેમ પછી ભક્તરીઓ ભીડીને અમારી માથો પછી કુંડા માથે રમવા ઉતરને મારા બાપ બાપુજીની દેવી રહે સોહરા વાધની મેલનારી રે મારી કુંડાની ભાગનારી મારા દાદા બાપુજીની દેવી રહે બાપુજી ના પોકારી દેવી આમ તો 12 ભાણા ભરાય પણ એમાં મારી ઉગાડી તલવાર તો મારી ઉગદાની દેવી મેરડી હો કે બેટા કોઈ વરતિયા વાંજે આવે કોઈ જાદુગર આવે આમળે
મારા દાદા વડ ભાકુજીની દેવી મારી ના મારા દાદા વડ ભાકુજીની દેવી આવો આવો મુકેશભાઈ ને આવો આવો બાકી છે આવતા મનજી બાબા કે ઈ એક જ છે પણ ભાવ છે ને મારો ભાવ છે ધર્મ તો એક જ છે મારો ભાવ કારણ કમાય વિનાની દીવી મળે નહીં કમાય વિનાની ક્યારે કમાઈ વિના ભક્તિ વિના ધર્મ નથી મળતું ઇતિહાસના પણ નામ નથી દેતા આ તો જેને માની ભક્તિ કરી છે ને એના ધર્મ આયરે નામ જોડાના ભાઈ અમારે કોઢિયા કોણીની અંદર અમારે ભાગુજી દાદા અમારે વીર ભાણ દાદા નાન હીરા અમારા કુંડિયા કુળમાં ગાણું આવે કે દાદા ભાણાના ભગવા ભેખલી દેવી પણ મારી નાય એને ભેખ પહેરો શું લેવા માયા હાટું ધન દોલત હાટું રૂપિયા હાટું એ દીકરા હાટું જગત હાટું નતો પહેરો પણ વસ્તી માથે દુઃખ પડ્યું ને એટલે ભેખ પહેરો તો એ નાન હીરાના કાંડા કલમ કર્યા ધીરે ધીરે આ વાત અમારે ભાણા બાપાને ખબર પડી દેવી માથે ઓરતો થયો મળી તારું નામ લઈ જાગી તારું નામ લઈ હુઈ દેવી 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 જગતા જગતા તમારી વસ્તી માથે આવા દુઃખ પડતા હોય આ દેવીની ભક્તિ કરાય નહીં દેવીની એ ભક્તિ કરાય નહીં ભાકુજીના પોકારેલી દેવી કદાચ ઝાકું મહાણીઓ આવે
પંખીડાનો મેળો રે બેઠો એક પંખીડાનો મેળો બેઠો એક ઘડી ભરમાં કરશો નહીં એકલેશ રે મીઠું જોલું લેજો રે હમણાં હું રજવું મીઠું જોલું એક લ્યો તા હમણાં હું જ નારાયણ કે ભાઈ મારો હાડ સાંભળીનો એ ધણી મારો હાડ સાંભળીનો એ ધણી મારા બાપા માનણની માનરાની અને બેહાવડાની જગ્યા હો અત્યારે તો માએ ધામ રસાયું ભાઈ પણ જેથી જગ્યા માંથી અઢી પાણા તણી મેઘારા માંડ્યા હતા ને એ સત્સંગી છોડવા મળી વાલા હતા ને એ તો વધે ગયા ડાયાના દિશાર પીડા પણ મળી એ જગ્યા માથે મારા બાપ હુરિયા માનેલી દીવી મારા બાપ કાના કલાલી અરે એ જગ્યા માથે દીદી અઢી પાણા માંડ્યા ને દીદી મારા બાપ કલાની દીવી મારા બાપ કાનાની દીવી હુરિયા માનેલી દીવી બોલી મારા માધિયા જો બેહાવડાની જગ્યા માથે તો ધામ ન રસાવું અને બેટા જો ગરીબાઈનો તો બગીચો ન રસાવું અને બેહાવડાની જગ્યા માથે એ જો બાવળ કટનો નેજો નો ચડાવું ને એટલે મને હુરિયા મારવાની જીવન મને કાના કલેની જીવન મને હોત લાગી જાય હો એ યાબલી નો જરૂર ખો યા ખો પડવા દેતી નહીં ભલે યાબલી નો જરૂર ખો આમ જો મારા બાપ કાલેની દીવી પણ મારી બસ્તી એક માળાના મોતીલા રહી ગયો અને મારી હુરિયા માળાની દીવી હમો સુર રાખીને આઈલાવો અને જુગ જાય જુગનો પાયો જાય એ હાવલાની જગ્યા માથે જો બોલી બીજો બોલ માંડું અને મારી બસ્તીને જો શેતરું બિલકુલ હુરિયા માળાની દીવી મને કોઈ પડી જાય કાલ જમીન બેઠી છો દેવલે એ જગ્યા માથે મારી વસ્તીના મનના ને હુરિયા માલની દીવી કરી દીધા પણ મારી વસ્તી મારા હામી ગરીબી રાખો અને મારી માલની દીવી હામો સૂર રાખો અને મારી વસ્તી દેહ જાય વધે જાય બેટા અને જો પલે પલે જો ખબરું ન લઉં આમળે
પેટી થોડીક આવી મારો વાલો એ વિહાનો મળે 52 પાનામાં કોક ઝાડ પાનું હોય ને એ જગ્યા માથે વસ્તીનું દુબળું પાણી છે તને ખબર છે માયા મેલી દીધી નહીં માયા મેલી દીધી નહીં મારા ગરીબ ના બસલા ને શેતનતી નહીં મારા દાદા હુરિયા માનની અરે મારી વસ્તી બની ના શું મને હુરિયા મારણાની દીવીન મને કાલા કલાની દીવીન મને ટપોરા મારો આજે ગઢડાની જગ્યા માથે આ ભવાનીની દીવીના મઢડે એ જો કંકુનો લેખ ન લખાવું અને જો હોનાના તલક ન દઉં ને એટલે મને હુરિયા મારણાની દીવીન મને ખોટ લાગી જાય હો અરે કોઈ લાગી જો હમણે જહો મારા દાદા પાલવની દીવી મારી મારી માલણિયાત ના મેલાણી મારા દાદા પાલવ મારી માલણિયાત ના મેલાણી દીવી મારા દાદા પાલવની કેવો તો માં કીધું છે ને ભાઈ ધોઈ રામ જેની ફટકેલી હોય એને સુલે સડવું પડે આવડ અળબેલી જેને કોઈ બોલાવે નહીં ભાઈ આ તો કસોટીના ગાવડા છે કસોટી દુઃખના ગાવડા છે મારા બાપ પાલવમાંથી કેવી કસોટી કેવું દુઃખ ખડા સંદર્ભા ખડી વસવેલી આમ દેવી જમવા ઉતરી હતી પેલા તેદી શું કે આજ શું મારી નાચ સંદળ હોય ને એને ખેદ કરવા વાળા ખાકરા તેદી હતા ને આવી જાય છે પિતાંબર નંદવાણા એ અણખો કર્યો અને હવા હો વાદીને આવી મારા બાપ પાલો સામે વાઘ મેળો પાલો નાની મહેમાન ગતિ માણીને બેઠી છો પરવીણીઓ તેના માર ગઈ પણ આ બાલુડાનું તે બાવડું ચાલ્યું મારા બાપ પાલવની દીવી તેની જગ્યામાંથી તે બોલ માંડ્યો મારી વસ્તી બધા મારી વસ્તી એક માણાના મોતીડા રીએ અને મને પાલવની દીવી સામો ભાવ રાખે બેટા અને જો મારી વસ્તીને જો શેતરું જો છોકરી મારી વસ્તીની માયા મેલી જો શેઠી જાવ ને એટલે મને પાલવ ગરીબની દીવીને મને ખોટ લાગી જાય
વસુલાનો સેલો શ્વાસો હોય છે ને તેની મને બાપ પાલનની દીવીને ભલામણ કરીને ગયો હોય છે આજે ભલામણ આમ જા પહોળાનું બાવડું જાય પણ મારા દીકરા મારો બનીને હાઈલો આવ મિનખાનો નો થાતો અને મારી પાલનની દીવીની ઓળખાણ રાખીને હાલ અને બેટા જો સુગમાય તારું જાયનું બાવડું જો વેગરું મેલું ને તેની મને પાલનની દીવીના નામનો સારીઓ બાકી જાય જેતવરની જગ્યા હોય કે હાબરની જગ્યા હોય મારી મસ્તી સામે કોઈ હીણી નજર કરે કોઈ વૈદાગ્રહ આવે એ કોઈ ઉલમી નર જાગે મને પાલવ ગરીબની દીવીને મને પાર કરીને ટપોરો મારી બેઠા અને જો વૈદાગ્રહની વૈદા જો પાણી ખોઈને જો પી નો દાવને એ બધી મને પાર કરીને મને ખોટ લાગી જાય મારી ના મરી વેળા બટૂત ને મનાવૂત ને મનાવું યાદું ના વડવાનું ધરમ મરી દીવી એ એનું ધરમ એનું કોઈ બા યાગુના વડવાઈ ડોહલિયા ધરમ એનું છે કમાઈ એનું છે ભાઈ આ તો વાવેતર કરીને ઈ ગયા છે વાહ તમે સા દેખાડો ને એટલે મને મોઢામાં પાણી આવી જાય પછી બોલાય એક બાપુ આમ પીતા હતા એમ કે બાપુ આમ કોરું કેમ પીઓ થોડુંક પાણી નાખો ક્યાં નડે એ કે આમાં દેખું ત્યાં જ કે મોઢામાં પાણી આવી જાય એમાં પાણી નાખો એટલે અમે આ એવું છે ચા દેખીને એટલે પાણી આવી જાય એટલે શું બોલાઈ જાય લાવો અહીં લાવો હા અને અમે બે ભાઈએ છે ને આમ બે મેળ કરી લીધો અમારે આમ ભાઈ થાય ને હાડુ ભાઈ થાય હા મને કે તમારે કાંઈ કામ નથી કરવાનું તમારા ભાગનું હું કરીશ તમે ખાલી ગુણગાન ગાવ મને હાડું હોય તો આવા પાછા ભાઈ છે હાડું પછી પેલા ભાઈ હાડું ને ભાઈ બે ભેગું આજ નથી ધૂણાવ આજ નથી પછી ધૂણું હોય પછી આપણે પછી બડી હવે કોઈ પંખી પાણી પીગા કોકો વેરાનો માયરો હંસલો યાદે મારા વિહારમાં કોક વેરાનો માયરો હંસલો આવે અને પરબડીની માલિકા સાસ બોલે એ પરબડી પવિત્ર બની જાય ભાઈ અહીંયા મારા દાદા જક્ષીની બાંધેલી આ પરબડી ભાઈ અમારે બાબા આમળે નીકળતા નથી પણ અમારે ગોપ કાકા એક શબ્દ એને કીધો ને એટલે વાંધો નહીં કલાકાર કારણ કે ભાઈ મીઠ પવાના માણા જીદિયા જગત છોડી અને જા એ કાગા કે એની કાન કાન ધરો મના
મીઠપ વાલા માનવી જેદી આ જગ છોડી જાય કાગા કે જેની કાણ ઘરો ઘર મંડાય જીવન એવું જીવી ગયા હોય કો ભાઈઓ યાદ કરે હગુ યાદ કરે નાયત યાદ કરે એમ નહીં સમય આવે ને દીવી યાદ કરે તમ વણી કમ વણાર નાયતે નેડો નહીં પણ તારા ગુણને રોવું છું ગજમાર તારી જાત પૂછું નહીં જોગડા જગતમાં ગુણ ગવાય છે મારી નાય જગતમાં ગુણ ગવાય એટલે કીધું કે મીઠવાના માનવી જગત છોડી જાય કાગા કે જેની કાણ ઘરો ઘર મંડાય પણ પાછો કવિએ વર્તો જોવા ભાઈ કે હંધાય થોડા મીઠવારા જ હોય તાઈ મન મેલા માણસો જેદી આ જગ છોડી જને જાય મન મેલા માણસો જેદી આ જગ છોડી જાય મળા જેના મહાણા મહાને પડે જેની કાણ ક્યાંક ક્યાંક મળે રામણા તમારા અમારા આપણા ગઈઢા વ્યાઈ ગયા કેટલો સમય થયો પણ આજે એનું નામ લઈને દીવી આવે એને કમાઈ કેવી કરી છે એને ભક્તિ કેવી કરી છે એને દીવી હામો એ સૂર કેવો એ લાયકો છે મારા દાદા હા મળદાસ મારી મા ફરમાની એ પડાઈ દીવી કેવી કસોટી કેવું હાથને માથે હાથા ધોરે પાપણે પરિપ્રગટા ભીંડી વરણા વાળ બન્યા આંખોના તેજ ઘટી ગયા મુખની માલિપા દાંત હતા એ ડગમગવા માંડ્યા મારા બાપ હામણદાસ કે વિચાર કે દીકવા હાય ઠાઈ વર લગી દેવી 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 જઈતો પણ મેરી સાકરી જો લેખા લાગી જો ને મેરી સાકરી જો ક્યા લેખા લાગી જો મેરી દેવી તો દેવીની ભક્તિ બહુ કરી હવે દેડીની જગ્યા માથે રહેવું નહીં કારણ મને તો ઠીક પણ કાલ હવારે મારી દીવીને કોક તાનો મારશે મારી દીવીને કોક મેણું મારશે બોલો હામરદાસ દેવી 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 કરીને વિયો ગયો એના ભાગલે ક્યાં દેવી છે એના ભાગલે ની દેવી હોય તો એક શેર માટીની ખોટ નો ભાગે
મરી દરિયાના હવાયા કોક દીક જાગતું મહાણ આવે બારહો ભૂતડા જાગે તો એ મને ઉગતાની દીવીડ મને મેરણી ટપોરો માય આમળે જહો મારા વાલાના એ વિહામાં મરમા જમરાતના મોગા કે મમાલ દીવી કે દીવી દીવી કે મરી મારા દાદા કુદ ભાકુ દીદી મરો રાખલો યાદ મરો રાખલો એ મારા વાલા દાદા ભાકુજી તીર બાણના ભગવા દેખલું કાલાવડની જગ્યા માથે દુબળી વસ્તી છે દુબળી વસ્તી પણ બેટા દુબળા હોય ને ગરીબ હોય ને એ મને બાપુજીની દીવી મને બહુ બોલે છે અને એક દી કાલાવડની જગ્યા માથે હું બાપુજીની દીવી બોલી છે બેટા કદાચ જગત અવળું ફરી જાય જગત માયા મેલી દે અને કાલાવડની જગ્યા માથે મારી દુબળી વસ્તીની જો માયા મેલું અને જો પલે પલે જો ખબરું ન લઉં અને મારી વસ્તી હાથ કરે અને મારી વસ્તીનો જો હાથ હું નો પડવા દઉં ને એ સુધી મને બાપુજીની દીવી મને ખોટ લાગી જાય આમળે કે રાગ જાણી દુબરા જાણી મારી વસ્તી સામે આંગળી સીધે અને આંગળી સીધે જો ખુલ્લી તલવારે હિસાબ ન કરું ને એ સુધી મને રણની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ
જાગતી જોઈ બેઠી છે કલાવડની જગ્યા માથે મારી વસ્તી માથે તો લાગ નો મનાય પણ એ જગ્યા માથે મારી નાઈટના પહોળા પડ્યા હોય આમળે क्या सजन किया मलिया गिरी सहन करे मरा दादा भाणिया दसरा मरा बाप हमर दास दीदी मेरी माँ फिर माली पढ़ाई मरा दादा जेतिया हठी लाली की अरे जाड़वा भी आई गया तने जे समझावा वाला तारी गति रेती ने जाणवा वाला जे सत्संगी छोड़वा ताने મળે મારા બાપ હામરદાસની દેવી મારા બાપ જેતી હટલેની દેવી ઈ જાળવા વિયા ગયા પણ જોઈજી આ બસલાવની માયા એ મેલતી નહીં દે या यदि मेट्रोनी जगह माथे बोली जगत मेली व्यू जाए भयू मेली व्यू हो जाए या बाप मेली व्यू हो जाए पर मेरी वस्ती दी माया मेली हमरदास की बीवी लो जाओ और मेरी वस्ती के जाक मदनी राते हाथ करे बेटा जो हाथ जो आवी डूबी नो रवने या मेरे हमरदास की बीवी ने મને ભોય લાગી જાય હો कोई नहीं तने खबर से माथे सायो હતો ને મારી સાયો ગયો ગયો પર બાપ અમરદાસ ની દીદી મારી
મહિમા પરમાના પોકારની દેવી મનમાં એકલ જાળવું મારા દીકરા રોમા બાપ મેલીને વિયોગ્યો છે કરશનીની દેવી નથી ગયો બાપાનો બાપ ન બની જાવ અને કોક દી હાથ તો કરજી અને જો 80 વર્ષની ડોહરી બનીને આવી નો બીજો ને કોઈ જાદુગરા કોઈ વૈદાગરા મન મે આલી શ્યામ બાપા લઈશ હું નો ઓળખું અમારે વેવાય તમારે ભલે બને એવી થતા છે અમારે એમ તો થોડું કડે મામા કારણ કે અંદર દેહવા વાળા છે એવું છે મારી હળવદની હવેલી દેવી મારા દાદા વડ દેવાની દેવી મારા બાપ નાણની સુખિયો વાળિયું વાલે કરુભાઈ સુખિયો વાળિયું સુખિયો વાળી વાવે દુખિયા ઉગે છોડ પણ લાગી જેને કર્મની કેણિયું એમાં કેને દેવો દો એલા જગતમાં સુખિયા ઓછા દુખિયા જાજા છે ભાઈ ઘણી જાતના દુઃખ હોય કોઈ મન દુખી કોઈ તન દુખી ચિંતા ચિત પણ ભાઈ જેને ધર્મના દુઃખ પડ્યા હું તો ઈ કહું છું 5 ભાઈઓનું કુટુંબ હોય 500 ભાઈઓનું કુટુંબ હોય એમાં કોઈ ગરીબ હોય કોઈ દુબળો હોય ને મારી નાય તેને હાંસવી લઈ જાય કદાચ એને દેવી પૂજતા હોય એના ભાગના પૈસા ન હોય અને કદાચ 5 રૂપિયા થી તો એના લઈ જાય કારણ કે એવા ગરીબને હાંસવશો તો દેવી તમને હાંસવશે એ ગરીબ જોઈ કોઈને સકારો મારશો નહીં ઈ સકારે દેવી હાલી નીકળે ઈ દેવી હાલી આવો સમય હળવદની જગ્યા માથે મારે નાયણ બાપા માથે પડ્યો બાપના દીકરા કીધું વિયો જા નાયણ વિયો જા આયા તારા જેવું રાકા ભિખારી ગરીબનું કાંઈ કામ નથી અરે નાયણ બાપા હાથ જોડે બાપના દીકરા મારે ભૂવો નથી થાવું મારે પઢિયાર નથી થાવું મારે મોટાઈ નથી જોતી મને સેલે પગથિયે બેહી મને મારી દેવી ના દર્શન કરવા દિયો મારી દેવી ના દર્શન કરવા દિયો ને મારી નાઈટ આમ જો પગથા ઉતારશે ને હું અહીંયા બેહીશ
અને બાપના દીકરા માયના ને જકારો દીધો ને અહીંયા દેવી જમતી હતી વા સીમાડે બેઠો બેઠો મારો બાપ નાયણ રોતો તો મળે ભાઈ વે ગણતરી કરી નહીં હગાવે ગણતરી કરી નહીં એ ભાઈ વે ગણતરી નો કરી હગાવે ગણતરી નો કરી મારી પાવાની દેવી મારી પારકરી મારી નાયણિયા ગરીબની તેય ગણતરી નો કરી બેટા ખાધુર કરી જગ્યા માથે કોઈ મારી દુબળી વસ્તી હોય મને નાની દેવી માથે ઓરતો કરીને બેઠા હોય હમણે મરી હયાની હાલ માળા રુદિયાના રામ મારા રુદિયાના મારા દાદા વડ બાકુજી પડેલ પાણી જુ જાહલ ભાગલો બાપલી દીદી જાહલ ભાગલો અંતરના ઊંડાણની તો તને ખબર હોય અહીંયાની વેદના તો તને ખબર હોય મળી જગતભાઈએ શું દુઃખ ગાવાના હોય પણ રેવા દે મારા બાપ ભાકુ દીદી દીદી મારા બાપ સો ઘડી જુ બસતી કે માયા દિલી વેગરી હવા છે માટી ના લાગલી मेरी कलिया
શોખના ભુવા થવાય નહીં, શોખના પડિયાર થવાય નહીં. હરખની આ હળિયું જગતને દેખાડાય નહીં મારી. શોખના ભુવા નો થવાય, શોખના પડિયાર નો થવાય, શોખના જોશી નો થવાય. હરખની આ હળિયું હાથે ગલાલ નાખીને જગતને નો દેખાડાય. દેવી તો આપણે મેં એક ઓલું જેલણીયું ગાયું ને એમાં કીધું, કોઈ મઠમાં ગોતે, કોઈ મંદિરમાં, કોઈ સંદર્ભમાં, કોઈ શરીરમાં, પણ દેવી તો આપણા હૃદયમાં હોવી જોઈએ મારી નાય. જગતમાં ગોઈતે નો જડે. જો આમાં હોય ને તો હૃદય છે, આમાં નથી તો ક્યાંય નથી. મારા દાદા પૂંજડાની દેવી મારી મારા દાદા એ પૂંજડાની. ખરેખર મિત્રો આપણા સમાજમાં તો કે હંધાઈ સમાજમાં અન્ય વર્ણની અંદર આપણે દાણા જોઈને ભાઈ હંધાઈ જાય. પણ હું તો ઈ કહું છું ભાઈ, નકરા દાણા જોઈએ એમ દેવી નો જડી જાય. આપણને એમ હોય કે આપણે દાણા જોઈને દેવીને ગોતી લઈ, નો જડે. સાંભળવા જેવા મગજમાં ઉતાર્યા જેવી વાત છે. આપણે કદાચ ધારી ભાઈ અરે દેવીને હું ગોતી લઉં, નો જડે, આપણેથી નો જડે. પણ જો તમે એના બની જાવ ને, તમે ગમે અહીંયા હોય ત્યાંથી તમને ગોતી લે. સમજો બાવડું ચાલે. રેતીના રણની માલિબા ખાનનો દાણો પડી જાય આપણને નો જડે, પણ કીડી ગોતી લે. શું કામ? ઝીણી છે, નાની છે. દેવી જોતી હોય ને એને ઝીણું બનવું પડે, એને નાનું બનવું પડે, એને જગતના મેણા ખાવા પડે, એ જગતની ઠોકરું એ ખાવી પડે. હવે આમાં ઘણાઈને એવો પ્રશ્ન થાય ભગત કે ભાઈ દેવી ગોતી લી, હા ગોતી લી. આ ભોજા માધાપરનું નામ તમે જાઓ એટલે ભોજા. અહીંયા કરમણ દાદા અને કેહરમાં ભૂવા ઓછા છે, કારણ કે થોડુંક મને મજા આવે છે. એટલે દેવી પૂજવા બેઠા જાતર મંડાણી. પાંચ પછી નાતીલા આવ્યા, એને કીધું ભાઈ એલા કરમણ ડોહા નો કાંઈ જોયું નો જાણ્યું, અને આ જીજુડાથી આ એ હું આવ્યો, તું આવી રીતના જાતર દેવા બેઠો. ભલા માણા, આ તો સિંહાના રેણ પીવા છે, આ તો સિંહું હજમ કરવું છે. તબા પટેલ બે પાંચ જણાએ વાત કરી ને કરમણ બાપાનું છે મન ડગી ગયું, ચાલુ નહીં વધો. હા, આમાં ભૂવા થઈ ગયા હોય, મોટા મોટા વાળ કરી લીધા હોય, પછી આમ હૈયામાં કે મનમાં કઈ ફાંકું નહીં રાખવાનું કે દેવી આપણે કઈ એમ જ કરે આપણે ભૂવા થઈ ગયા. ના, હા, ચાલુ નહીં દે દેવી કહી દે કાલ ઉતરી જા, જવા દે. ઈ દેવી છે. માતાજીનો તાવો મેલ્યો, ઓલા મહિના ડાકલા વગાડવા રાગ કરવા માંડ્યા. આ કોઈ કીધું નતું કરમણ બાપાએ. હા, આ તો મારી મનની મનોહરી છે. તમારા મનમાં શું છે ને? ડાકલા વગાડે, રાગ કરે, ટપોરા કરે, પણ કરમણ બાપા ધૂણતા નથી, દેવી આવતી નથી. પણ જો ઈ ડોહરડી મારી માં કેહરો કાપડાની કહ છોડીને પડાઈ કરી ગઈ, મારી ભિખારણની દેવી ક્યાં ગઈ?
હા પળાના ક્યાં રામલી દીવી મારા બાપ પૂજડે લીધી આવીને ઊભી રહી એ મારી ઘેર ક્યાંય નથી ગઈ અહીંયા જ સૌ પણ હા ભાઈ આ જાતર રહીને મારે કર્મણના મખે નથી ખાવી હે એ કર્મણના મખે મારે નથી ખાવું ઓલા નાતીલા નાદાય વિચારમાં પડ્યા કે અહીંયા બીજો દાહક્યો તો કોઈ છે નહીં આ કર્મણનો હોય એક અને ઈ પાછો ભૂવો અને દેવી એના મુખે એમ કહે કે કર્મણના મુખે નથી કહ્યું આ દેવી બોલે છે કે કર્મણ બોલે છે મારી નાઈતે કીધું મારી આના મુખે નથી ખાવું તો અત્યારે ભૂવો લાવવો કે અડધી રાઈ મારી નાઈ ભૂવો તમારે નથી ગોતવાનો ભૂવો તમારે વિહરીને ગોતવાનો છે અત્યારની નાચમાન તઈએ ફેર હતો નાઈતે કીધું કાંઈ વાંધો નહીં મારી અમે જોઈ અત્યારે હાલ તક દાહકિયાનું એક જ ગામ છે એક બે ગામ માધાપર ને સાંભળો અમે જોઈ કે આ દેવી ભૂવો લાવે છે ક્યાંથી કાંઈ વાંધો નહીં ભાઈ 4 વાગ્યા લગી રાહ જો પણ હેઠી 3 વાગ્યાનો સમય થયો ખાન પરની જગ્યા 80 ને માથે 8 વર્ષની ઉંમર મધની રાતે ગઈ હો ખાન પરની જગ્યા માથે મારા બાપ પૂજડા પાયે મારા પૂજડા આજ બેટા તને તેડવા આવી હું કર્મની દીવી તારા મખે મારે ખાવું છે આપણે દુઃખ કરીએ એટલે આપણા માથે શું દુઃખ છે દુઃખ તો આગળ હતા ફરી ના યાજ્ઞિક થોડોક
સુખીઓ માણા હોય જેને દુઃખની ન ખબર હોય, બોલો દુખીઓ હોય ને એને કોઈ દી સુખનું સપનું ન જોઈએ. કેવી ગરીબી, કેવું દુઃખ. દુઃખ તો મારી માં લખડીમાં થયું. પરિણામ કડીક પેલા કીધું ને ગરીબ હોય ને કોણ ગણતરી કરે? તમે હદાય શાંતિથી બેસો સાંભળશો તો હું કઈક ગાઈશ, તો મને કઈક મજા આવે ને નકર પછી દેખાડો એવું થાય. દોણામાં તો જવું જોઈએ ને મારું. અમારે તભા પટેલ પાસે આગા બેઠા સેજ ઈકો રાખજો ભાઈ. અમે ઈકો જેવો સવા જેવો ડાયરો. રાજેશભાઈ એવી વાતો થાય. અત્યારે તો આમ જો દેવીના ખોડે બેઠા છે, દેવીની સાનિધ્યમાં બેઠા છે. ઘડીક વાર એના બની જાઓ, ઘડીક વાર એના સામો તાર નાખો મારા બાપ. કેવી ગરીબી, ગરીબી મારી માં લખડી. ગરીબની ગણતરી કોણ કરે? કોઈ ન કરે. દેવી કરે હો ભાઈ. કાબી થોડીની જગ્યા માથે 100 મહિના લગી દેવી ઉભી રહી ગઈ, રાહ જોઈ. મારી વસ્તીએ ગણતરી નથી કરી, પણ જઈએ મારો રાજડો મારી લખડી આવે ને અહીં મને કોળીઓ ઉતરે, ત્યાં લગી કોળીઓ ન ઉતરે. એમાં વસ્તી ગરીબ છે, તને ખબર છે હો. ગરીબ ને જોઈ બડું ફરી જાતી નહીં, જાતી નહીં. રાજા દાદા ને ખબર પડી ને મારી દેવી જમે છે. મારી માં લકડીનો થાળીનો શેળો જાળી જોવા માંડ્યો. મને આલે મને મારી દેવીના દર્શન કરવા લઈ જાય. અરે મારા દીકરા, આપણને કોઈએ કીધું નથી, અને કદાચ કીધું હોય દેવીના દર્શને જવું હોય, પણ આપણી પાસે કાંઈ નથી. કેમ જવું? રાજા દાદા 7 વર્ષની ઉંમર, પણ એના મુખમાંથી જે શબ્દ નીકળ્યો ને, અમારે લખીમાંથી શબ્દ સહન નો થયો. મળી આજ મારો બાપ નથી, મને દર્શન થતા.
મારા વાલા વિહા મારા વાલા વિહામાં હે મારી દેવી બડા મારા દાદા અખરાજની દેવી મારા દાદા દિતમાલ કરશનની દેવી सुखियो संसार खावे पीवे ने हुए सुखियो संसार खावे हुए ने निंदरू करे पर जेना माथे दुख होवे એને નિંદરું આવે નહીં એને નિંદરું આવે નહીં મરવા હાથ હાથ વરસ લગી અંધાર ગોળકેની વાલીમાં આંસુ કપાઈ જાય કોણ આવે યા ખબરું લેવા કોણ આવે મેરી દેવી સિવાય મારા બાપ દિતમાલ કરશનની દેવી સિવાય ભલે દેવી દેવી જગતા હોય મધરી રાતે રોતા હોય યા નો આવે માં નો આવે બાપ નો આવે કાકા નો આવે કુટુંબ મધની રાતે આંખમાંથી આહુડું પડે મારા બાપ દિતમાલ કરશનની દેવી સાંભળે બસને મળી ક્યાં ગઈ મેરી દેવી ક્યાં ગઈ મને એકલો જગતે તો માયા મેલી મારા બાપ દિતમાલ કરશનની દેવી તું મને મેલીને વહી ગઈ બેટે મારી વસ્તી મધની રાતે હાથ કરે મને દિતમાલની દેવીને ટપોરો મારે બેટા અને કદાચ વધેની વાટે પડ્યા હોય તો ખબરું લેવા ન જ આવને એ મને દિતમાલ કરશનની દેવીને મને કોઈ પડી જાય પાછીઓ હાથ હાથ વર લગી રોયો તો પત્યથી વગર નાણાનો વકીલ તો મારા બાપ દિતમાલ કરશનની દેવી બની હતી હો મારી વસ્તી શું હોશિયાર આહુડા પાડો મારી વસ્તીની આંખમાં આહુડું પડે અને બેટા તું આહુડાનો હિસાબ ન કરું ને એટલે મને દિતમાલ કરશનની દેવીને મને ખોટ લાગી જાય મારી ના મારા બાપ પેમલા જેવા મારા બાપ નાણી જેવા ઝાડવા અને બેટા કદાચ જો એનો વ્યવહાર જવા દઉં જો એની ગરીબીનો હિસાબ જવા દઉં ને એટલે મને દિતમાલ કરશનની દેવીને મને પેમલાની દેવીને મને ખોટ લાગી જાય
મરી મીઠા મેરા મનની કુંજડી મરી મીઠા મેરા મનની કુંજડી ખરેખર મિત્રો દેવી આવીને વસ્તીને કી મારી વસ્તી કવાથી શેતારી દેવી આ બોલી બહુ લાવે મારી વસ્તી કોઈ કવા બોલી ન કરશે અને કવા છે ને એ કોઈ દી હારું ન કેવડાવે કવામાં લીલા ઝાડવા હોય ને લીલા છોડવા હુકાઈ જાય કટોહની જગ્યા માથે ખડા સદરવા ખડી વસવેલી ભયું ભયું ની માલિકા કવા બોલી અરે નાય લોયલી ખાનડું મસી ગઈ લોયલી ખાનડું મસી ગઈ કોઈ નો રહ્યું ખડા સંદર્ભા મારી માં મીંડળી આવી અને મઢના ફરિયાની માલિબાજી નજર માંડી અને જોવે હવા હો ભાઈઓના મળદા પડેલા હો મારી માં મીંડળીની આંખની માલિબાજી આહુડું આવ્યું મારી માં મીંડળીએ કીધું મળે આસુ કરી નાખ્યું આસુ કરી ભાઈ મારી વિહરી બોલી બેટા મારી વસતી જા મન ઓર કી નહીં મન કડું જોગી કી દેવી ને મન ઓર કી અરે અરે એ બાલુડા છે બાલુડા હો ભલા મને આવા 100 7 વર્ષના પહોળા નકરું ધોઈને કાઈ નથી થતું હો મારી વસ્તી માથે આવા દુબળ જાણી કોઈ આંગળી સીધે પણ મને સીધુડીને હાથ કાઢ આપણે જય હો માં જય હો हमले
સાંભળે મારી બકરિયાની ક્યાં ભાગનારી જય હો જય હો મારા દાદા નાનિયા ભડિયા મારા દાદા નાનિયા ભડિયા મારી ધનિયા બધાયા મારી ભાયુ ના એ ભાવની દીવી મારા દાદા નાલિયા ભડિયાની દીવી મારા બાપા જે રામ ભગાની એટલે આ જગતમાં ધર્મ તો છે પડદરી ડોંડીના કાંઠે ધોબી હારે હજી કાલ કહેવાય ભાઈ કાલી જગ્યા માથે એ મારી કુડાની મહેમાન ગતિ માણીને ગઈ પણ એક દી આ રોતી વસ્તીના આહુડા લીસા મારી વસ્તી વર્ષોના વારણા વીતી ગયા મારી નાનિયા ભડિયાની દેવીની બોલી લાવો મારી બોલી લાવો એટલે મારી વસ્તી મારી બોલી મારો વ્યવહાર આપે અને કદાચ ધોબી હારે મારી વસ્તીનો મુઠ્ઠી કણકો ખાય અને બેટા કદાચ મારી વસ્તીના જો મનની ન કરું ને એ સુધી મને નાનિયા ભડિયાની દેવીને મને ખોટ લાગી જાય હો હા ધનિયા બજાનિયા શું લાગ માંડ્યો છે અને કદાચ જો તારો લાગ જો પૂરો પડવા દઉં ને તેને મને ઉગતાની દીવીને મને મેલડીને મને ખોટ લાગી જાય હો મળે પડદીની જગ્યા માથે પહોડા પડ્યા છે મારા ધેરામ ભગાના પહોડા માથે કોઈ હેરું માંડે કોઈ લાગ્યો લાગ માંડે જગ્યામાંથી દેવી બોલી હતી બહે બહે વરના વાણા વીતી ગયા મારી વિહરીનો વ્યવહાર મારી વિહરીની એનો પણ મારી વિહરીને મારે કુંડાની મહેમાન ગતિ માણી છે મળે આ વસ્તીને કેમ ખબર પડશે બેટા
પેલા મારી વસ્તીની કીધી કરી દઉં મારી વસ્તી માયા માંગે માયા આપું દીકરા માંગે દીકરા આપું જેથી ધોબી આરે ઉડાની મહેમાન ગતિ માણવા ઉતરી હતી તેથી જગ્યામાં તો પટિયાર રોતો હતો અને દેવા દેવા દે મારા બાપની દીવી તઈએ મનસુકિયાના મકે બની વિહરી બોલી બેટા આયા કુંડો જમીન જાવશું પણ કદાચ આવતી વખત આ ધોબી આરે ઉડાની મહેમાન ગતિ માણવા ઉતરું અને બેટા આજ રોશ ને પણ એક દી જો તને દાંત કઢાડીની જગ્યા માથે જમવા ન ઉતરું ને આમળી મરી ભગડિયા દેહાની ભાગનારી મરી કારિયા ભિયાના યમાની દીવી રે રે કોઈ લાગ્યો લાગ મળે અને કોઈ જાદુગરો આવે કોઈ વૈદાગરો આવે બેટા અને કદાચ ધોની નદીનો જો કાંઠો ટપવા દઉં ને એ તને મને ઉગતાની જીવન મને મેળવીને મને નાનિયા મળીની જીવન મને ખોટ લાગે હોય મારા દાદા નાનિયા બડિયા મારા દાદા એ નાનિયા બડિયા ધનિયા બજાણિયા કાનિરની જગ્યા માતા મરી દીવી મારા દાદા ઈ ગોવિંદ નભરાજની દીવી મારા દાદા ગોવિંદની દીવી અરે પેટના પાપરા હાટું દેહ વધેની વાટે પડ્યા છે બેટા કદાચ જો પોરે પોરે જો ખબરું ન હોય અને મને બાપ ગોવિંદની દેવીને મારી વસ્તી હાથ કરે અને જો સકલી ભમરી વાળો વેહ લઈ મારી વસ્તીની સંભાળ ન લઉં ને એટલે મને નાનિયા ભળીની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ જય હો